નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. ચલો તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 માં પ્રકરણ નંબર 9 આનુવંશિકતા અને ઉચ્ચ વિકાસ પ્રકરણમાં આનુવંશિક લક્ષણો માટેના નિયમોમાં આગળના મુદ્દા તરફ જઈએ. છેલ્લે વિદ્યાર્થી મિત્રો, તમારી બુક પ્રમાણે નહીં પણ હું કીધું એમ કે 144 નંબરનું પેજ આખું વર્ણન એક સંકરણનો પ્રયોગ કહેવાય. એમ હવે 145 નંબર પેજનો ઉપરની જે થિયરી છે એને દ્વિસંકરણનો પ્રયોગ કહેવાય છે. હેડિંગ લખવું હોય તો તમે લખી શકો. કેમ દ્વિસંકરણનો પ્રયોગ કહેવાય? બે સંકરણ કેમ કીધું? મતલબ બે લક્ષણો ને લેવામાં આવે અથવા તો બે વિકલ્પી જનીન યુગ્મોને લેવામાં આવે. એટલે જેમ પહેલો પ્રયોગમાં એક વિકલ્પ જનીન લેવામાં આવ્યું હતું, બરાબર, કે એક છોડમાં ઊંચું જ લક્ષણ લીધું બસ. હવે મેન્ડલે બે વિકલ્પી જનીન યુગ્મોનો સંકર લેવા માટે શું કર્યું? મેન્ડલે બે છોડ પસંદ કર્યા, બે છોડ લીધા, બરાબર, પિતૃ પેઢીમાં. સમજજો, મેન્ડલે પિતૃ પેઢી બે છોડ લીધા, બરાબર. એક છોડ એવો લીધો કે જે ગોળાકાર બીજ ધરાવતો હતો અને એ જ છોડ પીળો રંગનો હતો. એક છોડ એવો લીધો કે છોડ પીળા રંગનો હતો અને એ છોડનું બીજ ગોળાકાર હતું. એક છોડ આવો લીધો, એટલે બે લક્ષણો લીધા. બે લક્ષણો જે છોડમાં હોય, આ બે લક્ષણો, એવો મેન્ડલે એક છોડ લીધો. સામે બીજો છોડ કેવો લીધો કે જેનો રંગ લીલો હતો અને એનું બીજ ખરબચડું હતું. બીજો એક છોડ આવો લીધો. મેન્ડલે પિતૃ પેઢીમાં બે છોડ લીધા, એક માદા અને એક નર. એક છોડનો બીજનો આકાર ગોળ હતો અને એક છોડ પોતે પીળા રંગનો હતો. એક છોડ એવો લીધો કે જેનો રંગ લીલો હતો અને બીજ ખરબચડા હતા. એટલે એક છોડમાં બે લક્ષણો, બે વિકલ્પી જનીન યુગ્મ લીધા. તો આપણે બે ધારવાના. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે સમજવાની કોશિશ કરીએ. પીળો રંગ, ગોળાકાર બીજ. ચલો, પીળા રંગ માટે જનીન આપણે શું ધારીએ? યેલો, એટલે કેપિટલ Y. જનીન તો હંમેશા જોડીમાં હોય. ગોળાકાર બીજ માટે આપણે જનીન ધારવાનું. એવી રીતે લીલા રંગ માટે જનીન કયું ધારવું? તો લીલા રંગ માટે કયું ધારવું? તો એના માટે સ્મોલ y લીધું. એના ઓપોઝિટ લક્ષણ લીધું, વિરોધાભાસી. પીળા રંગ વાળો કેપિટલ Y હોય, એના વિરોધાભાસી લીલો રંગ સ્મોલ y. એવી રીતે ગોળાકાર બીજ માટે કેપિટલ R લીધું અને એના વિરોધી ખરબચડા માટે સ્મોલ r લક્ષણ. બરાબર. અને મેન્ડલે આ બે છોડ વચ્ચે સંકરણ કરાવ્યું. તો વિદ્યાર્થી મિત્રોએ સમજવાનું છે કે આ છોડમાંથી જનીન કેવું આવે? Y, કેપિટલ Y, કેપિટલ R. આમાંથી કયું આવે? સ્મોલ y, સ્મોલ r. એવું લેવા આમાંથી બધામાંથી સંતતિ જે પેદા થાય એ કેવી પેદા થાય? આના આધારે તમે સમજજો. હું સમજાવું. F1 પેઢી, F1 પેઢીમાં કેવી સંતતિ પેદા થઈ? તો હું પહેલા રંગ લખું કે જ્યારે આ બંનેનું સંકરણ કરાયું ત્યારે F1 પેઢીમાં બધી સંતતિ પીળો રંગ અને ગોળાકાર બીજવાળી પેદા થઈ. મતલબ કેવી થઈ? આના જેવું, આ પિતૃ જેવું. મતલબ આ પિતૃ કેવું કહેવાય? પ્રભાવી હશે. કેવો હશે? પ્રભાવી. અને આ કયો થયો? પ્રચ્છન્ન. હવે આના આધારે વિદ્યાર્થી તમે સમજી શકો
કે પીળો રંગ માટે જનીન અને ગોળાકાર બીજ માટેનું જનીન કેવું જનીન હશે? પ્રભાવી. પિતૃ પેઢીમાં એક છોડ આવો લીધો, એક છોડ આવો લીધો, બંનેનું સંકરણ કરાયું અને જે F1 પેઢીમાં બધા છોડ કેવા મળ્યા? પીળા રંગવાળા, ગોળાકાર બીજવાળા. મતલબ આ જનીન કેવું હતું? પ્રભાવી. આ લક્ષણ પ્રભાવી થયું, આ લક્ષણ પ્રચ્છન્ન થયું. હવે મેન્ડલે બીજું વિચાર્યું તો F2 પેઢીમાં સંતતિ કેવી હશે? અને હવે તમે અહીં વિચારો તો આ રંગ માટે જનીન કયું હશે? તો આના અંદર પીળો રંગ ગોળાકાર માટે YYRR હતું, પણ જ્યારે આ તો સંકરણ કરાયું ત્યારે જનીન Y સ્મોલ y કેપિટલ R સ્મોલ આવા જનીન વાળા છોડ પેદા થયા. પણ આવા જનીન વાળા છોડમાં આ કેપિટલ Y એક પ્રભાવી હતો, સ્મોલ r કેપિટલ R પ્રભાવી હતો, એટલે પીળો રંગ આવ્યો અને ગોળાકાર બીજ આવ્યો. ખબર પડી? હવે આના પ્રયોગને કે F2 પેઢીમાં સંતતિ કેવી હોય, કેવા છોડ હશે? તો હવે આ જે જનીન છે આવા નાવા બે છોડ વચ્ચે સંકરણ કરાયું મેન્ડલે. શું કરાયું? પીળો રંગ ગોળાકાર બીજવાળા F1 પેઢીમાં આવેલા, કોઈ F1 પેઢીમાં એક છોડ પેદા નતો થયો, જે છોડ પેદા થયા એ છોડનું એકબીજા વચ્ચે સ્વફલન કરાયું, પરાગનયન કરાયું. મતલબ F2 પેઢીની સંતતિ કેવી હોય ચકાસવા માટે. એટલે આ જ છોડ જે મળ્યા એમાંથી એક નર લીધો ને એક માદાવાળો લીધો અને બંને છોડ કેવા હતા? પીળા રંગના ગોળાકાર બીજના. હવે એ બંને વચ્ચે જ્યારે સંકરણ કરાયું તો આમાંથી જનીન કેવો આવે? કેપિટલ Y. હવે કેવા છોડ પેદા થાય સમજજો, એના માટે મારે કોઠો બનાવવો પડશે તો તમારા સમજમાં આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, 1 2 3 4 1 2 3 4 બરાબર. હવે આ એક માટે કેવા જનીન પેદા થાય? તો કેપિટલ Y કેપિટલ R એક જનીન આવો આવે, બરાબર. બીજો કેપિટલ Y સ્મોલ r એક જનીન આવો આવશે, એક જનીન આવો આવશે. સ્મોલ y કેપિટલ R એક આવો આવશે, બરાબર. અને સ્મોલ y સ્મોલ r આવી આવે. સામે આ એક છોડ, આ છોડ લીધો એટલે એક છોડ A નામનો અને આને B નામ આપ્યું. તો આમાંથી જનીન સેમ એવા આવે કેપિટલ Y R કેપિટલ Y સ્મોલ r કેપિટલ R અહીં ભૂલ થઈ, સ્મોલ y કેપિટલ R અને સ્મોલ y સ્મોલ r. ઓકે, આ બી નંબર. F2 પેઢીમાં કેવા છોડ પેદા થાય વિદ્યાર્થી મિત્રો સમજજો. જુઓ, આ બેનું સંકરણ થાય એટલે એક છોડ આવો પેદા થયો, કેપિટલ Y કેપિટલ R, બરાબર. કેપિટલ Y કેપિટલ R સ્મોલ y એક આવો છોડ પેદા થયો. એક કેવો થયો? કેપિટલ Y સ્મોલ y કેપિટલ R એક છોડ આવો થયો. બીજો કેવો થયો? કેપિટલ Y સ્મોલ y કેપિટલ R સ્મોલ r એક છોડ આવો પેદા થયો, બરાબર. બીજો કેપિટલ Y કેપિટલ R સ્મોલ y એક છોડ આવો પેદા થયો. કેપિટલ Y સ્મોલ r એક આવો પેદા થયો. કેપિટલ Y સ્મોલ y કેપિટલ R સ્મોલ y એક આવો પેદા થયો. અને કેપિટલ Y સ્મોલ r એક આવો પેદા થયો, બરાબર. કેપિટલ Y સ્મોલ y કેપિટલ R એક આવો પેદા થયો. કેપિટલ Y સ્મોલ y કેપિટલ R એક આવો. બંને સ્મોલ y
બંને કેપિટલ આર આવો પેદા થયો. બંને સ્મોલ y, એક કેપિટલ આર એક સ્મોલ આવો પેદા થયો. બરાબર. કેપિટલ y સ્મોલ y કેપિટલ આર સ્મોલ r એક આવો છોડ પેદા થયો. કેપિટલ y સ્મોલ y બંને કેપિટલ આ સ્મોલ y એક આવો પેદા થયો. સ્મોલ y એક કેપિટલ r સ્મોલ r એક આવો પેદા થયો. અને સ્મોલ y સ્મોલ r આવો છોડ પેદા થયો. હવે વિદ્યાર્થી મિત્રો F2 પેઢીમાં કેવા છોડ જોવા મળ્યા? તો પીળો રંગ ગોળાકાર બીજવાળા. જુઓ F1 પેઢીમાં બધા પીળો રંગ ગોળાકાર બીજવાળા મળ્યા, પણ એનું જનીન બંધારણ આવું જોવા મળ્યું. હવે એમાં માની લઈએ કે કેપિટલ આ પ્રભાવી જનીન છે, બરાબર? એટલે એક આવ્યું તો પણ એ પીળો રંગ આવ્યો, અને આમાં એક આવ્યું એટલે ગોળાકાર થઈ ગયું, કારણ કે પ્રભાવી છે. એટલે આની અસર થઈ નહીં, કારણ કે અભિવ્યક્ત આ થઈ. પણ F2 પેઢીમાં કેવી સંતતિ પેદા થઈ? તો હવે આપણે આને રંગ વાઇઝ વેચીએ, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો F2 પેઢીમાં આપણે અહીં લક્ષણ લઈએ કે પીળો રંગ અને ગોળ બીજ આવા કેટલા છોડ પેદા થયા? બરાબર. તો જોઈએ, ચલો આ એક છોડ કયો? આ છોડ કેવો હશે? પીળો રંગ અને ગોળ બીજ વાળો, એટલે એક છોડ એ થયો. ચલો આ છોડ કેવો હશે? બંને કેપિટલ y છે એટલે પીળો, અને એક કેપિટલ છે એટલે ગોળાકાર જ હશે, ખરબચડો નહીં આવે, એટલે એક આવ્યો એટલે બે થયા. પીળો રંગ કેપિટલ છે અને બંને કેપિટલ છે એટલે પીળો રંગ ગોળાકાર બીજ કેટલા થયા? એવા છોડ કેટલા થયા? 3 થયા. આ એક પીળો છોડ હશે અને ગોળાકાર બીજ વાળો હશે એટલે કેટલા થયા? બીજો એક થયો. આ 4 તો આવા નીકળ્યા. કેપિટલ y બંને એટલે પીળો રંગ અને કયો રંગ? ગોળાકાર બીજ વાળો, એટલે એક પાછો બીજો પાંચમો થયો. આ પણ પીળો રંગ, પણ જુઓ બંને સ્મોલ r છે, એમાં કેપિટલ નથી પ્રભાવી, એટલે ખરબચડો બીજ વાળો નીકળ્યો. એટલે પીળો રંગ અને ખરબચડું બીજ વાળો એક છોડ નીકળ્યો. પીળો રંગ અને ગોળાકાર બીજ વાળો બીજો એક નીકળ્યો. પીળો રંગ અને ખરબચડા બીજ વાળો બીજો એક નીકળ્યો. પીળો રંગ અને ગોળાકાર બીજ વાળો હજુ એક નીકળ્યો. પીળો રંગ અને ગોળાકાર બીજ વાળો બીજો નીકળ્યો. હવે બંને સ્મોલ y એટલે લીલો રંગ, બરાબર, અને કેપિટલ I એક કેવો આવ્યો? લીલા રંગનો અને ગોળાકાર બીજવાળો, એક આવ્યો. બીજો લીલો રંગ અને ગોળાકાર બીજવાળો બીજો આવ્યો. પીળો અને ગોળાકાર બીજો થયો. પીળો અને ખરબચડો આ ત્રીજો થયો આનો. પછી લીલો અને ગોળાકાર આવ્યો, અને છેલ્લે લીલો અને ખરબચડો કયો આવ્યો? આવો આવ્યો. બંને આવું જોવા મળ્યું, લીલો અને ખરબચડું બીજ કેવો જોવા મળ્યો? એક. તો વિદ્યાર્થી મિત્રો રેશિયો કેવો જોવા મળ્યો? 1 2 3 4 5 6 7 8 9 9 જેમ 3 જેમ 3 જેમ 1. તો વિદ્યાર્થી મિત્રો F2 પેઢીમાં શું જોવા મળ્યું? સંતતિમાં પીળા રંગ અને ગોળાકાર બીજ જોવા મળ્યા, એ તો આપણે માની લઈએ. આર્યા. લીલો રંગ અને ખરબચડા બીજ જોવા મળ્યા. આર્યા. પણ આ ઉપરાંત કેટલાક નવા સંયોજન જોવા મળ્યા, મિશ્રણવાળા. પીળો રંગ ખરબચડો બીજ, લીલો રંગ અને ગોળાકાર બીજ વાળા. તો વિદ્યાર્થી મિત્રો પીળા રંગનું અને લીલા રંગનું લક્ષણ, ગોળાકાર બીજનું અને ખરબચડા બીજનું લક્ષણ સ્વતંત્ર રીતે શું થયું? આનુવંશિક થયું, વારસામાં આવ્યું. તો
કેવા છોડ જોવા મળ્યા F2 પેઢીમાં? પીળો રંગ ગોળાકાર બીજવાળા જોવા મળ્યા, લીલો રંગ ખરબચડા બીજવાળા જોવા મળ્યા અને નવાઈ જોવા મળ્યા. પીળો રંગ ખરબચડા બીજવાળા, લીલો રંગ અને ગોળાકાર બીજવાળા. તો આ છે કેવું? દ્વિસંકરણનો પ્રયોગ. અને આના આધારે મેન્ડલે કીધું કે પીળા રંગ સાથે ખરબચડું બીજ લાવવા તો દરેક લક્ષણ પોતે સ્વતંત્ર રીતે અભિવ્યક્ત થયું. એટલે મેન્ડલનો એક પ્રભાવી અથવા તો પ્રભુતાનો નિયમ આનુવંશિક માટે પહેલા નંબરના પ્રયોગના આધારે સાબિત કર્યો અને બીજો એક નિયમ કે દરેક કારક સ્વતંત્ર રીતે અભિવ્યક્ત થાય છે. કારક એટલે કે જનીન અભિવ્યક્ત થાય. આ બીજો નિયમ મેન્ડલે દ્વિસંકરણના પ્રયોગ પરથી આપ્યો. તો વિદ્યાર્થી મિત્રો, બે વિકલ્પી જનીન યુગ્મોનો સંકરણના પ્રયોગમાં કેવા લક્ષણો આવશે એ તમે આ પ્રયોગ પરથી સમજી શકો છો. તો આજનું આ લેક્ચર આપણે પૂરું કરીએ અને નેક્સ્ટ લેક્ચરમાં આ લક્ષણો જાતે કેવી રીતે અભિવ્યક્ત થાય છે એના વિશે આપણે સમજણ મેળવીશું. તો આજના લેક્ચરને આપણે પૂરું કરીએ. થેન્ક યુ.